તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી। સૌપ્રથમ આપણે કડાઈમાં 1 વાટકો ઘી નાખીશું। ગેસની ફ્લેમ લો રાખીશું। 2 વાટકો એમાં ચણાનો લોટ નાખીશું। લોટને આપણે સતત હલાવતા રહેશું। લોટને મીડિયમ કે હાઈ ફ્લેમ પર શેકવો નહીં, લો ફ્લેમ ઉપર જ રાખવાનો જેથી લોટ અંદર સુધી શેકાઈ જાય। લોટને 10 થી 12 મિનિટ સુધી શેકવાનો। હવે લોટ શેકાઈ ગયો છે, એમાં નારિયેળનો ખમણ નાખીશું। સારી રીતના મિક્સ કરી લેવાનો। તમારે જો નારિયેળનો ખમણ ઘરે બનાવવું હોય તો મારી ચેનલ પર તેનો વિડીયો તમે જોઈ શકો છો। 2 થી 3 મિનિટ સુધી શેકી લેશું। 1 વાટકો તેમાં દૂધ નાખીશું। જરૂર પડે તો આપણે વધારે દૂધ નાખીશું। સતત હલાવીને મિક્સ કરી લેશું। બાંધેલા લોટ જેવું થઈ જાય ને ત્યાં સુધી આપણે પકવવાનો। 5 મિનિટ સુધી પકવશું। હવે તેમાં દરેલી ખાંડ નાખીશું। હવે સારી રીતના બધું મિક્સ કરી લેશું। મીઠાઈ બનાવવા માટે મિશ્રણ તૈયાર થઈ ગયું છે। ઠંડુ થઈ જાય પછી તેની મીઠાઈ બનાવી લઈએ। હાથમાં થોડું ઘી લગાવી લેવાનું, તેમાંથી થોડું મિશ્રણ લઈને આપણે ગોળ શેપની મીઠાઈ બનાવી લઈશું। તમે બીજો કોઈ પણ શેપ આપવો હોય તો આપી શકો છો। આ રીતના બધી મીઠાઈ તૈયાર કરી લેશું। બદામથી મીઠાઈને ડેકોરેટ કરી લેશો। તમે તમારી પસંદ પ્રમાણે તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરી શકો છો। અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરો। ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો। ફરી મળીએ એક નવા વિડીયો સાથે। થેન્ક યુ ફોર વોચિંગ।